મોમાઈનો નવરંગો માંડવો સરા મરા થઈ રહી હતી પણ મધરી રાતે આવીને મારી મોમાઈ આવીને ફરી કે પડું આ માંડવો મેલીને મોમાઈ થી આવશું અને તેથી ગુરુ આપવાના આંખની માલી પરથી દડ આંખમાંથી આહુડા ફરવા મીને રે વાદ ને ધણી પો મટતી નહીં ધણી પો મટતી પડે ધણી મટતી નહીં અને આવી જો ધણી મટી જશે તારો માંડવો સરમારી મોમાઈ કામ થઈ જશે પણ બાપુ આટલું બોલે ના બોલે તા તો બામણીઓ ભાત આવીને ભરી ગાય ભુવા તારી મોમાઈ હોય તો દેખાય અને તેથી મારી મોમાએ કીધું બામણીયા પારણિયાની માલી પર પોટેલા 6 મહિનાના પહુડા હોય ને એ તો આજે બોલી જાય કાલે બોલે પણ કદાચ તારે મને મોમાઈને જોવી હોય ને તો 5 કુવાસી લઈને કદાચ નદીના નારવે જાન 9 નારવા કુદાવજો નારવે હોકારા નો માંડું ને મને મન સાગરી મને મોમાઈને નતી ધરણી નતો આ નતા મારી ઓલા નવલખ તારા પણ પતાર માથે લાવે પીનો આદની બનાવી ધરતી આદની બનાવી મારી ધરતી ના માયડા બનાવી મન યાદ યા સુખબી ને મન યાદ ને મન સુખ ને પોરો મેરો
હરપાલ દે મકવાણા ને જેથી કોઈ નતું ને ભાઈ અને કદાચ 2400 ગામનો કદાચ ઝાલાવાડનો જો લાડલો બનાવ્યો હોય ને તેથી મારી આદિયા શક્તિએ કીધું બટા દુનિયામાં તારું કોઈ નથી પણ જે તારી રેવત નામની જે ઘોડી રહી ને રેવત નામની ઘોડી પલાળ અને ખરેખર સત્ય આ કળજુગની સત્ય ઘટના છે ભાઈ કે અત્યારે ગમે તેવી સારી એવી ગાડી હોય રાજભાઈ બાબુ આખી ટાંકી ભરી લેવાની આખ રાતની માલી પાર કદાચ 5 ગામ 25 ગામ 100 ગામ ફરી શકો પણ તેથી મારી આદિયા શક્તિ એટલું કીધું હરપાલ તારું કોઈ નથી પણ રેવત નામની ઘોડી પલાણી દુનિયાની માલી પર કદાચ હું બાબરો અને આદિયા શક્તિ જો એક રાતની માલી પર કદાચ જો 2400 ગામનો જો ઝાલા વાળનો તને લાડલો નો બનાવ ને તો મને બાબરા ને મને ઓળખે કોણ બાપ હે કદાચ મારા ઝાલા કોણની માલી પર બટા જો નબળો નિહાકો નાખવા દઉં અને મારા કિશોરજી દુનિયામાં હેલો જા અને જો કદાચ ઝાખો પડવા દઉં તો મને બાબરા ને મને ઓળખે કોણ બાપ હે મારી સોટલા તામની જીવી મારા દાદા ભખલા જીવી તક બનાવું
તારો બાબલો વિશ્વાસી છે પણ હવે તો સાચી જિંદગી છે સાચી જિંદગી આ તોરા માધુર પડવા દીધી મારા બાપ મારી જાદુગરી મારી ડહેલી લાગણી કોઈ પારકો પાથર આવે અને તારું જાગતો મહાણીઓ કદાચ મને વિકલાંડ મેલડી દેખાય આમડે મને આંબલી વારી મને તાવડી ટપોરો મારે અને મારા બાબુડા એ જગ્યા માથે કોઈ રોતા આવે ને અને જો રોતા ને સાના નો રાખું તો મને આંબલી વારી મને તાવડી ને ખોટ લાગી જાય ઓ તમારા દેવને વરી ધમકે તેદી ગુગડિયા ધૂ પણ નર નારી મામા તન નમનું કરે અરે રે ઓલા નમે છે મોટા ભૂ અને ઈ મારો ખીજડા વાળો મારો મોજીલો મામો રમતો તે જિંદગીમાં એ મોજીલા મામા મારા મોજીલા રે મામા મોજે કરાવે મામા મોજે કરાવે જો મોજે કરાવે જો Oh
વાગડો કેટલા ભોવા બાકી છે અરે મારી મથડા મેરા મન સળાવો તને આવો ઓમંદે પરમાર કેવા મને મારી વરા થયા મારે પચાને માથે પાથો પાપડે આવ્યા જીની જીના વા મરનાવ હતાઈ તો મરા દિયા લાગ્યા પણ મારી હવે નવ ગોગરા થયા મારી મારા 9 માસ હતાઈ તો લિયા લાગ્યા પણ 9 વરા થયા દુઃખ હવે સહન થાતું મરી દુખિયા આ સૈયા માથે મારી બાઈનો જો સૈરો વાવતો છો નમવા દો અને મારી નાક પર મને સુરતા રાખે અને મને જો સુરતા ખાલી પડવા દો તો મને નજરી મને બા ખોડિયો ને ખોદ ઉધર જતા બાપ મરી જાય જલતા જલતા જેની બાપ બધા કાકા ફૂટી જાય કુટુંબ ફૂટી જાય પણ મેલડી જો ફૂટી નો ભી રહતો તો મને મેલડીને ખાધું ખોલ લાગી જાય મને કારી નાગણી ને મને ટપોરો મારે અને બટા જો હવા વેતની નાગણી મને જો રૂપિયા જેવડી ફેણ નો મારે મને બે લઈને કોઈ જો જાયલું
બાવળું તો લૂંટાવા દઉં અને મારી વસ્તી કદાચ દે જાય વધેમાં જાય અને જો કવેરાનો કાંટો જો લાગવા દઉં ને તો મને બુટડીને મને ખોટ લાગી જાય હો તારા સિવાય ઓછી આહુડા કોણ લખી કદાચ દુનિયાની માલી પર મારી વસ્તી માથે કોઈ દુઃખ પડે વેરા પડે જો દુઃખની માલી પર જો ભાગ ન લઉં ને તો મને ભૂખને મને ખોટ લાગી જાય હો મને ખોટ લાગી જાય હો મારી માળાની હલકું તન મનાવું મારી શાયર વાલા મારી ધરતીના ગલે સાજે રગની નાવનારી રે ઉત્તરાયણના ટીમે એકલ છે અને થોડી મૂડી છે પણ બટા જો થોડી મૂડી છે તને ઓળતો લાવ અને મારી ગાયત્રી માલી પર જો છોકરીઓ ઝોલો લઉં ને તો મને આદિયા શક્તિને મને ખોટ મરી પવાલા રાજની મરી નાળી બગડના વિરાયની રાજા સુર બગડના કલિયા હોમની દેવી મરી પવાલા રાજની કારણ એક દી સાપાને માલિપા પતઈ રાજાને મારી ગઢ પાવાની દેવી મારી કારુડી હતી પડતો વાતો કરતી હતી પણ પતઈ રાજા હોય ને કેવા મને ગાય મળે મારી ગઢ પાવાની દેવી હોય ને
मन सन्मुख दर्शन देना मारी देवी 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 मारी एक बार मन सन्मुख दर्शन दे तो मारो जीवन सन्मुख पावन थी जाए તમારી પાવાની દેવી હોય ને કેવા મને પતા હે મને પાવાની દેવી ને કોઈ સતી કોઈ ભગત કોઈ ભરાણી મને કોઈ ઓળખું નથી મને ઓળખું દર્શન હારા મારી પાવાની દેવી છે અને ખરેખર એક બાળ એક સ્ત્રી અને એક જોગી આ આઠ લીધે એટલે માને પણ પતે રાજાએ જેથી આઠ લીધી તેથી મારી પાવાની દેવી બોલી હતી જ્યાં પતે એક દિનો સમય આવે અને તેથી પાવાની દેવી તને સન્મુખ દર્શન દેવા આવું ને તેથી મને ઓળખી લેજે બાપ આવો એક દી મારા બાપ રામજી ને રગત પીત નો રોગ નીકળ્યો તો ને રોહ ના પીપળે લાયા હતા તેથી મારી ટીબા વાળી બોલી કે જાઓ બાપ કદા ખવરનો દલ ઉગ્યો અને મારી રામજી ને જો કંકુ વરણી કાયા નો કરી દઉં ને તો મને ભેરિયાની દેવી મને ખોટ લાગી જાય અમારા ઓતરા પંખીડા આવ્યા છે અને બટા જો હાચા મોતીનો સારો રોમ કરાવ અને કદાચ કાવડિયા જઈ ગયા માથે બટા જો સાઈના બોરી જો કંકોનો નો દઉં ને તો તમને માં ખોડિયા મને ખોટ લાગી જાય પણ બટા કદાચ મારી વસ્તીને કદાચ દુબર સાણી અને કદાચ ધોળનો ઘા કરે અને ધોળનો હિસાબ લેવા ન દાવ ને તો મને નજરે મને ખોડિયાને ખોટ લાગી જાય ઓ ખોડિયાને ખોટ લાગી જાય ઓ મારી વસ્તી માથે હાજરી સીધી અને જો તલવાનો વેરો લેતા જો પાછી પડી જાવ તો પણ દરિયાની જીલ મને સીધુડીને ખોટ લાગી જાય ઓ આપણે
બેટા મારી વસ્તી માથે કોઈ વાસો કોઈ વાદીડો બને અને વીર મુઠડીના ઘા કરે જો ભાઈગાને ઉકેલવા દઉં તો મને મેલ દીને ખોજ પડી જાય ઓ મેલ દીને ખોજ પડી જાય